નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફોર યોર એક્ઝામ યુટ્યુબ ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. વેકેશન દરમિયાન શીખો CCC કોર્સ ઓન કમ્પ્યુટર કન્સેપ્ટ બાય દવે સર, જે આપણે સિરીઝ ચાલી રહી છે તેમાં આજના વિડીયોની અંદર અહીં તમને હવે માઇક્રોસોફ્ટ વર્ડનું એક પ્રેક્ટિકલ આપણે ગયા વિડીયોની અંદર ચર્ચા કરેલું છે. આજના વિડીયોની અંદર આપણે આ પ્રકારનો કોઈ એક બર્થડે ઇન્વિટેશન લેટર હોય અથવા કોઈ પણ બીજા પ્રકારનું ફોર્મેટ કરવાનું હોય તો આ લેટર તમારે કઈ રીતે બનાવવાનો છે, જેમની અંદર તમારે શીખવાનું રહેશે જે અહીં તમારું નામ સરનામું જે લખવાનું હોય છે એને તમારે જમણી સાઈડ એક જ લાઇનમાં કઈ રીતે લાવવા. ત્યારબાદ આ એક્સરસાઇઝની અંદર અહીં તમારે આ પેરેગ્રાફ કઈ રીતે પાડવો અને લાસ્ટમાં નીચે જોઈએ તો તમારે આ રીતે તમારું નામ કઈ રીતે લખવું, જેમાં તમારી સિગ્નેચર કરવાની હોય છે. અને અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે આ ફકરો જે છે એ એક જ લાઇનમાં પૂર્ણ થાય છે. તો આ પ્રકારનું ફોર્મેટિંગ તમારે કઈ રીતે કરવાનું તેનું સંપૂર્ણ પ્રેક્ટિકલ આજના વિડીયોની અંદર આપણે જોવાના છીએ. જો હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. CCC જે આ કોર્સ છે વિદ્યાર્થી મિત્રો, તે તમારે સરકારી ભરતીમાં પણ ખૂબ જ ઉપયોગી આવે છે. અત્યારના સમયમાં કમ્પ્યુટર શીખવું ખૂબ જ જરૂરી છે. તો તમને બેઝિકથી એડવાન્સ સુધીનું નોલેજ અમારી યુટ્યુબ ચેનલ પરથી અમે પૂરું પાડવાના છીએ. તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ અને અમારા વિડીયોને ખૂબ જ સપોર્ટ કરો એવી મારી આપ સૌને વિનંતી છે. તો હવે આપણે શરૂઆત કરીએ. સૌપ્રથમ માઇક્રોસોફ્ટ વર્ડ આપણે સ્ટાર્ટ કરવાનું રહેશે. તો અહીંથી સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરી અને ત્યાં તમારે ટાઈપ કરવાનું છે વર્ડ. એટલે તમારા કમ્પ્યુટરની અંદર વર્ડ 2007 હોય કે ત્યાર પછીના કોઈ પણ વર્ઝન હોય તો તમારા કોઈ પણ વર્ઝન જે છે એની અંદર આ તમામ પ્રેક્ટિકલ શક્ય બનશે. એટલે એવું ન વિચારવું કે અમારી પાસે 2016 વર્ઝન નથી તો અમે પ્રેક્ટિકલ કઈ રીતે કરીશું. તો આ તમામ પ્રેક્ટિકલ જે છે એ જૂના વર્ઝનની અંદર પણ થઈ જ જશે. તો સૌપ્રથમ અહીંયા આપણે ફોન્ટ ચેન્જ કરવાના નથી, સાઇઝ એક માત્ર ચેન્જ કરવાની છે, જેમાં તમારે 11ની જગ્યાએ 14 લખવાના રહેશે. ત્યારબાદ અહીં તમને જે લેટર આપેલો છે દેખાડવામાં આવેલો હતો એની અંદર તમારે તમારું નામ, એડ્રેસ અને આજની તારીખ લખવાની રહેશે. હું અત્યારે સેમ એ જ લેટર જે છે એ લેટર ટાઈપ કરતો જાઉં છું અને ત્યારબાદ આપણે એ તમામ પ્રકારનું ફોર્મેટિંગ આજના વિડીયોની અંદર શીખીશું. અવધ સોસાયટી, મેઇન સ્ટ્રીટ અને વચ્ચે વચ્ચે જે આ કેપિટલ લેટર્સ કરવાના હોય છે એ તમારે શિફ્ટ કી સાથે ટિક કરવાના હોય છે. શિફ્ટ કી સાથે તમે કોઈ પણ લેટર ટાઈપ કરશો એટલે તમને એ લેટર જે છે એ કેપિટલ લેટર તમને ત્યાં જોવા મળશે. ત્યારબાદ અહીં તમારે આજની તારીખ, જે તમારા પ્રેક્ટિકલ સમયે તમે જે કંઈ પણ ડેટ હોય એ ડેટ તમારે ત્યાં લખવાની રહેશે. તો ધારો કે અત્યારે આપણે લખીએ છીએ 7th May 2023. પહેલાં સૌપ્રથમ આપણે બધું જ ટાઈપિંગ કરી લેશું. ડિયર રાજ. ત્યારબાદ નીચે હવે જે આપણે પેરેગ્રાફ ટાઈપ કરવાનો છે એ પેરેગ્રાફ ટાઈપિંગ કરી લઈએ. આઈ વિલ બી સેલિબ્રેટિંગ માય 21st birthday on 20th May 2023. I am writing this letter. I am this letter to invite you
ટુ માય બર્થડે પાર્ટી એટ માય હાઉસ. આમાં ટાઈપિંગ સમયે તમારે બંને હાથનો ઉપયોગ કરવો, જેથી તમારી ટાઈપિંગ સ્પીડ પણ સારી રીતે વ્યવસ્થિત તમે ટાઈપિંગ કરી શકો. એટ માય હાઉસ એટ 6 o'clock in the evening. I have invited all our friends. ત્યારબાદ ફરીથી એન્ટર આપી અને બીજો પેરેગ્રાફ, વી વિલ સિંગ, ડાન્સ એન્ડ પ્લે many games. We will have good fun. Please do come to the party. ત્યારબાદ thanking you અને નીચે your loving friend અને નીચે તમારું નામ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ફોર્મેટિંગ કરવાનું છે, એ ફોર્મેટિંગ શીખી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આ સાઈડ જે તમારું નામ આપેલું છે એ તમારે રાઈટ સાઈડ કઈ રીતે લઈ જવાનું છે. તો સૌપ્રથમ તમારે લાઈનની શરૂઆતમાં માઉસથી ક્લિક કરવાની રહેશે અને ક્લિક કર્યા બાદ તમારે કીબોર્ડ પરથી ટેબ કી પ્રેસ કરવાની રહેશે. અહીંયા તમે સ્ક્રીન પર ટેબ કીનો સ્પેલિંગ પણ જોઈ શકો છો. તે કી તમારે ગોતી કીબોર્ડમાંથી અને ટેબ કી પ્રેસ કરવાથી તમે જોઈ શકો છો કે આપણું જે લખાણ જે છે એ રાઈટ સાઈડ પર મૂવ થઈ રહ્યું છે અને બધું જ લખાણ એક લાઈનમાં આપણે ગોઠવી શકીએ છીએ. તો આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો ટેબ કીનો યુઝ કરી અને બધી જ લાઈનને એક સરખી ગોઠવી શકાય છે. ત્યારબાદ હવે આપણે અહીંયા જોઈએ તો પેરેગ્રાફની શરૂઆતમાં તમારે ત્યાં કર્સર રાખવાનું રહેશે. પેરેગ્રાફની શરૂઆતની અંદર તમે કર્સર રાખી અને એક વખત ટેબ કી પ્રેસ કરશો એટલે તમે અહીં જોઈ શકો છો કે જે આપણે ફકરો લખવાની શરૂઆતમાં ગેપ રાખતા હોઈએ છીએ એવો ગેપ પણ થઈ ગયેલ છે. સેમ એ જ વસ્તુ બીજા પેરેગ્રાફની આગળ પણ ક્લિક કરી અને તમારે ટેબ કી પ્રેસ કરવાની રહેશે. ત્યારબાદ લાસ્ટમાં જે આપણી બંને લાઈન છે યોર લવિંગ ફ્રેન્ડ ભાવિન પટેલ, તો એ બંને લાઈનને તમારે સિલેક્ટ કરવાની રહેશે. સિલેક્ટ કર્યા બાદ અહીંયા આપણે સૌપ્રથમ વિડીયોની અંદર ચર્ચા કરેલી હતી અલાઇનમેન્ટ વિશે. તો તેમાં સૌથી પહેલાં તમારે સેન્ટર અલાઇનમેન્ટ આપી દેવાનું રહેશે, જેથી તમે જોઈ શકો છો કે ઉપરની લાઈનમાં આપણું નામ જે છે એ બિલકુલ સેન્ટરમાં ગોઠવાઈ ગયેલ છે. હવે તમારે કીબોર્ડ પરથી ટેબ કી પ્રેસ કરવાની રહેશે, જેથી તમારું લખાણ જમણી સાઈડ મૂવ થશે. અને હવે લાસ્ટમાં આપણે જે છે આ પેરેગ્રાફ જે આ રીતે આડાવડો પૂરો થાય છે તેને આપણે એક લાઈનમાં પૂરો કરવાનો છે. તો બંને પેરેગ્રાફને તમારે સિલેક્ટ કરવાના રહેશે. સિલેક્ટ કર્યા બાદ અહીંયા તમને જસ્ટિફાઈનો ઓપ્શન આપેલો છે, તો તેમના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે જસ્ટિફાઈ પર ક્લિક કરો છો એવું જ તમને શું ફેરફાર થાય છે એ તમને તમારી સ્ક્રીન પર જોવા મળી રહ્યો છે. હવે આ જે સંપૂર્ણ ફોર્મેટિંગ આપણે જે આજના વિડીયોની અંદર કરવાનું હતું એ તમામ ફોર્મેટિંગ આપણે હવે કરી દીધેલ છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે ડિઝાઇન મેનુમાંથી અહીંયા આ ત્રણ ઓપ્શન જે આપણે પહેલા વિડીયોની અંદર ચર્ચા કરેલી હતી કે ત્રણેય ઓપ્શન દરેક વિડીયોની અંદર દરેક એક્સરસાઇઝની અંદર તમારે કરવાના રહેશે. તો જેમાં સૌપ્રથમ આવશે વોટરમાર્ક, એટલે કે લખાણની પાછળ
આપણે આપણું નામ ઉમેરવું છે જે આછા અક્ષરોમાં આવશે. તો અહીંયા ટેક્સ્ટની જગ્યાએ તમે તમારું નામ એડ કરી શકો છો. અહીંયા હું આપણી યુટ્યુબ ચેનલનું નામ એડ કરું છું. નામ લખાઈ ગયા બાદ અહીંયા તમારે ઓકે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો એવું જ તમે બેકગ્રાઉન્ડની અંદર તમારું નામ જોઈ શકો છો. ત્યારબાદ પેજ કલર એટલે કે કલર તમારે જે કોઈ પણ ચૂઝ કરવો હોય એ કલર તમે ચૂઝ કરી શકો છો. તમને મનપસંદ કલર મળી ગયા બાદ અહીંયા તમારે પેજ બોર્ડર પર જવાનું રહેશે. હવે ગયા વિડીયોની અંદર આપણે અહીં તમામ પ્રકારની બોર્ડર જોયેલી હતી. બીજી આપણે આર્ટને લગતી પણ બોર્ડર ઉમેરવી હોય, જેમાં તમારે કલરફુલ કલર પ્રિન્ટ કાઢતા હોય જ્યારે, તો ત્યારે તમને આ રીતની અલગ અલગ આર્ટને લગતી પણ બોર્ડરો ત્યાં જોવા મળે છે. જેમાંથી તમને જે સારી લાગે એવી બોર્ડર પર તમે અપ્લાય કરી શકો છો. અત્યારે આપણે ટેમ્પરરી કોઈ પણ એક બોર્ડર પસંદ કરી લઈએ છીએ અને ઓકે બટન ઉપર ક્લિક કરી દઈએ છીએ. એટલે કે તમારા પેજની ફરતે આ મુજબની એક બોર્ડર પર તમને ત્યાં જોવા મળશે. આ બધું જ કામ કમ્પ્લીટ થઈ ગયા બાદ તમારે અહીં ફાઇલ મેનુમાં જવાનું રહેશે. એટલે કે આપણી આ એક્સરસાઇઝને તમારે સેવ કરવી છે તો સેવ બટન ઉપર ક્લિક કરવાની રહેશે. સેવ બટન ઉપર ક્લિક કર્યા બાદ અહીં ધીસ પીસીમાં તમારી કઈ ડ્રાઈવમાં તમારે સેવ કરવાનું છે તે તમારે નક્કી કરી લેવાનું રહેશે. તો અહીંયા તમને આપણે એક્સરસાઇઝ નામનું ફોલ્ડર બનાવી દીધેલું છે. તો તેની અંદર આપણે ત્યાં સેવ કરી દઈએ બર્થડે ઇન્વિટેશન લેટર. બર્થડે ઇન્વિટેશન લેટર લખાઈ ગયા બાદ તમારે તેને સેવ બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. સેવ બટન ઉપર ક્લિક કર્યા બાદ હવે અહીં તમે ટાઇટલ બારની અંદર તે નામ જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી અમને કમેન્ટ કરી અને જણાવજો. આવી ઘણી બધી એક્સરસાઇઝો ટૂંક જ સમયમાં અમારી યુટ્યુબ ચેનલ પર અપલોડ થવાની છે. તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને વેકેશન દરમિયાન કંઈક નવું જ શીખીએ કોર્સ ઓન કમ્પ્યુટર કન્સેપ્ટ બાય દવે સર દ્વારા. તો આ વિડીયોને વધુ શેર કરો અને કંઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો એ તમે કમેન્ટ દ્વારા અમને કહી શકો છો, જેનું સોલ્યુશન અમે તુરંત કરી આપીશું. તો આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે અને લાઈક કરી કમેન્ટ દ્વારા જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આવજો વિદ્યાર્થી મિત્રો.